કંઈક નવું લઈને આવે. અચ્છા, મેં એમને ઘૂઘરું આ તોડાવ્યું હતું અત્યારે તમને દેખાડવા માટે કે આ જો આની અંદર આ ઘૂઘરાની અંદર ચિપ્સ અને વટાણા છે. આ તમે ખાશો ને એટલે તમને પેલા ઘૂઘરામાં કદાચ બટેટાનો સાદો માવો હોય, પણ આની અંદર એક અલગ પ્રકારનું સ્ટફિંગ છે. અને એ ઘણા બધા બાળકો જે છે એ પછી કંઈક નવું શીખીને ગયા ત્યાંથી એક જ સેન્ટેન્સમાં કે કોઈ પણ વાત જીવનનો અંત નથી હોતી. કોઈ પણ વાત જીવનનો અંત નથી હોતી. દરેક અંતમાં એક નવી શરૂઆત હોય છે. અને કોઈ પણ વસ્તુમાં હાર માનવાની જરૂર નથી. કદાચ બની શકે કે એ હારના બીજા દિવસે એ હાર તમને કંઈક એવા પોઈન્ટ ઉપર લઈને જાય જ્યાં તમારી મંઝિલ પહેલાં ધારી તેના કરતાં બહુ મોટી નીકળે અને બહુ ઇઝી નીકળે. સો સાયક્લોનિક સમીરમાં આજે તમારી સાથે ફરી પાછી એક સરસ પ્રોડક્શન હાઉસ દેખાડું તમને મારે. એકચ્યુઅલી હું આજે ફેસબુક માટે વિડીયો જે મારો પેજ માટે એક બનાવવા આવ્યો હતો. આમનો વિડીયો તમે ઓલમોસ્ટ એકાદ વર્ષ પહેલાં બનાવ્યો હતો. આ ધ્રોલના બહુ જ ફેમસ સિદ્ધનાથના ઘૂઘરા છે. પહેલાં તો તમે આ વસ્તુ જુઓ. આ જોઈને તમને એમ થશે કે આ કોઈ ગાંઠિયાની અને પહેલાં ચિપ્સ ખાતા હોય ને ચિપ્સનું કંઈક પ્રોડક્શન હાઉસ હશે, પણ ચિપ્સનું પ્રોડક્શન હાઉસ નથી. આ ચિપ્સ જે છે એ ઘૂઘરાના સ્ટફિંગમાં આવે છે. જી હા, ઘૂઘરાના સ્ટફિંગમાં. એનો ડિટેલ વિડીયો તમે ગુજુ બોક્સ ઉપર જોજો. પણ એમના અત્યારે આપણે નિલેશભાઈની સાથે વાત કરતા હતા. એમનું આ જે પ્રોડક્શન હાઉસ છે એ એક નવા પેલા ઉપર લઈ જાય છે. શું શું ફેરફાર કરો છો નિલેશભાઈ? અમે જે કઢાઈ જે તરીએ જે ગેસના બાટલાથી ઓટોમેટિક ઇન્ડક્શન ચાલુ કરીએ છીએ. ઓહો, ટેમ્પરેચર મેન્ટેન કરી શકીએ. એનાથી ફાયદો એક તો તમારો ટાઈમ ને ગેસના બાટલાની બધી લપ બચી જશે. બચી જશે અને મેન્ટેન થશે, ક્વોલિટી મેન્ટેન થશે. બરોબર. બીજું અમારા મિત્રો જરાક જે સાયક્લોનિક ઉપર નથી જોયું એમને જરાક જણાવશો કે આપણી ચિપ્સનો શું હોય છે, કઈ રીતનું હોય છે? હજી બટેકા બોઇલ કરી જી, જ્યારે આને ખાલી બોઇલ કરેલા જ છે બટેકા. બોઇલ કરેલા બટેટાની ચિપ્સ બનાવી નાખી છે. બરોબર. પછી એમાં વટાણા જાય છે વટાણા જે એડ કરી અને આ મસાલો જાય છે સાથે. એટલે આ રીતનું આ રીતના આખો લઈ લો ને. એટલે આ રીતનો ચિપ્સનો મસાલો બની જાય એમ. વાહ. આમ તો આમનો ડિટેલ વિડીયો મેં તમે ગુજુ બોક્સ ઉપર દેખાડ્યો હતો. પણ આ પ્રોડક્શન હાઉસમાં નિલેશભાઈ એમને બધું મસ્ત બધું દેખાડી રહ્યા હતા કે કઈ રીતે પોતાના પ્રોડક્શન હાઉસની અંદર ફેરફાર કરે છે. પાછળ જે એમનું વર્કશોપ છે એમાં કંઈક 4 મિનિટની અંદર કંઈક 10 કિલો લોટ બંધાઈ જાય છે. હજી એમાં પણ અપગ્રેડ કરવાના છે. તો આપણે એમને ઓલ ધ બેસ્ટ કહીએ. આવનારા સમયની અંદર જે છે સિદ્ધનાથ ઘૂઘરા કંઈક નવું લઈને આવે. અચ્છા, મેં એમને ઘૂઘરું આ તોડાવ્યું હતું અત્યારે તમને દેખાડવા માટે કે આ જો આની અંદર આ ઘૂઘરાની અંદર ચિપ્સ અને વટાણા છે. આ તમે ખાશો ને એટલે તમને પેલા ઘૂઘરામાં કદાચ બટેટાનો સાદો માવો હોય, પણ આની અંદર એક અલગ પ્રકારનું સ્ટફિંગ છે જે તમને કદાચ થોડું ક્રન્ચી પણ લાગશે અને ખાવામાં મજા આવશે. નીચેના વટાણા જે છે એ પણ બાફાઈ રાખી દીધા છે. હમણાં થોડી વારમાં પાછું એનું પ્રોડક્શન ચાલુ થશે. સો આ રાજકોટથી આવતો રસ્તો દ્વારકા અને જામનગર સાઈડ જઈ રહ્યો છે રસ્તો. અને અહીંયા જે ત્રિકોણ છે ત્યાં જ તમને અહીંના ફેમસ ઘૂઘરા જોવા મળી જશે. હેલો, ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ. અને આમ તો રસ્તામાં બહુ મોડું થયું. સિદ્ધનાથના ઘૂઘરા જે છે એનું વર્કશોપ તમને દેખાડ્યું. એણે એક બહુ સરસ વાત કરી, પણ હું તમારી સાથે કરી શકું એમ નહોતું. અમારા જેવા બ્લોગર્સ જે છે ને એને ગૌરવ લેવા જેવી વાત હતી, એમને કીધી. પણ હજી થોડોક ટાઈમ એ તમારી સાથે ડિસ્ક્લોઝ કરતાં પહેલાં મારે શાંત રહેવું પડશે. શિફ્ટ 1, શિફ્ટ 2, આમાં છે 21, આમાં છે 16. Oh my god, too much hectic. Hey, good evening. This is RJ Sameer taking immense pleasure to warmly welcome all of you to this auspicious event. મગજ ચકરા ચડી ગયું લાગે આ શું ગુજુ બોક્સમાં આપનું સ્વાગત છે અથવા સાયક્લોનિક સમીરમાં આપનું સ્વાગત છે. એની જગ્યાએ ધીસ આરજે સમીર ટેકિંગ ઇમેન્સ પ્લેઝર. એકચ્યુઅલી વર્ષમાં અમુક ટાઈમે થોડા મહિને એવા મોકા આવતા હોય કે જ્યારે ફરી પાછું એ સ્ટેજ જીવવાનો મને મોકો મળતો હોય. હજી મેં મારી એ જે જોબ છે એઝ અ રેડિયો જોકી, એઝ અ સ્ટેજ જોકી, એને અલવિદા નથી કરી. ઘણી વખત ઇવેન્ટ હોસ્ટ કરવા જતો હોઉં છું. અને જે મારા જૂના ક્લાયન્ટ્સ છે એ એકચ્યુઅલી એની સાથે એક બહુ સરસ એવું બોન્ડિંગ થઈ ગયું છે. એ લોકો બીજા કોઈ હોસ્ટને પ્રિફર ન કરતા અને હું પણ એની ઇવેન્ટ હોસ્ટ કરવાની હોય ત્યારે મને બહુ મજા પડે છે. હું મારા બાકીના કામ જે છે એનું શેડ્યુલ ચેન્જ કરી નાખું છું અને એની ઇવેન્ટ પ્રમાણે થોડો રાજકોટમાં ટાઈમ વિતાવું છું.
આવતીકાલે સવારથી લઈને સાંજ સુધી. પણ દર વખતે એ જ વસ્તુ હોય છે, કોસ્ચ્યુમ. કારણ કે જે જગ્યાએ તમારે ઇવેન્ટ હોસ્ટ કરવાની છે ત્યાં સૌથી વધારે બેટર કરતું હોય છે તમારું લુક. ઇવન હવે તો વધારે વિડીયોમાં પણ એ જ વસ્તુ મેટર કરતી હોય છે. લેટ્સ સી. ઓ માય ગોડ, બટન બંધ નહીં થાય. બે રસ્તા છે. કાં તો આપણે આમ ઓપન રાખવાનો પણ એક ફેશન છે. આની નીચે હું એક એવું ટી શર્ટ પહેરીને જઈ શકું જે કેઝ્યુઅલ જીન્સ અને ટી શર્ટ ઉપર આ ચાલે, અથવા અંદર શર્ટ પહેરવું હોય તો મારે બટન બંધ થઈ રીતે રાખવું પડે. તો એક તાબડતોબ નવો કોટ લેવો પડશે. ગુડ મોર્નિંગ અગેન. આજે પછી એ જ હેક્ટિક સવાર. એકચ્યુઅલી પહોંચવાનું છે મારે ત્યાં 9 વાગે, 9 જ વાગી ગયા છે. 9:30 વાગે ઇવેન્ટ મારે શરૂ કરી દેવાની છે અને થોડું લેટ થઈ ગયું. એકચ્યુઅલી ઘણું બધું ભેગું થઈ ગયું હતું. એક તો થોડીક સ્ક્રિપ્ટ પણ બાકી હતી જે ઇવેન્ટની હતી, અને સાથે સાથે એક વિડીયો પણ એડિટ કરવાનો હતો લાસ્ટ, એક ફૂડ બ્લોગ. ફિલહાલ તો આજે જો ટાઈમ વહેલો મળી જશે આખા દિવસની અંદર બેક ટુ બેક 3 ઇવેન્ટ્સ છે એ હોસ્ટ કર્યા પછી, તો વિચાર છે રાત્રે ડાકોર જે છે એ પદયાત્રાનો લાભ મને મળી જાય. તો અફસોસ બહુ થાય છે એ દ્વારકાવાળી ઇવેન્ટ, દ્વારકાવાળું જે છે પદયાત્રાનો માહોલ છેલ્લા જે છે એ હું નહીં જોઈ શકું, અને ડાકોરવાળું પદયાત્રાનું શૂટ આ વખતે નહીં કરી શકું. જોઈએ આગળ શું થાય છે. આજે કેટલા વાગે હું ફ્રી થાઉં છું. શું આ છે મારું આ સ્ટેજ. ઈચ એન્ડ એવરી ટાઈમ એકચ્યુઅલી હું છેલ્લા 16 વર્ષથી ઇવેન્ટ હોસ્ટ કરું છું. જ્યારે પણ પાછો ઇવેન્ટ માટે સ્ટેજ ઉપર ચડું છું તો થોડો ભાગ એક્સાઇટમેન્ટનો પણ હોય, થોડો ભાગ ડરનો પણ હોય. આજની તારીખે પણ સ્ટેજ આજની તારીખે એટલું જ રોચક લાગે. ટુ મચ એક્સાઇટમેન્ટ. એમાં ખાસ કરીને જ્યારે બાળકોની ઇવેન્ટ હોસ્ટ કરવાની હોય ને ત્યારે વાત જ કંઈક અલગ હોય. સેલ્ફી ઝોન, કિડ્સનો કરરો, અંદર પેરેન્ટ્સની એક્સાઇટમેન્ટ, અને બેક સાઈડ ધ સ્ટેજ જે અરેન્જમેન્ટ ચાલતી હોય એ બધી વસ્તુનો પણ કંઈક અલગ માહોલ હોય. આફ્ટર સો મેની મંથ્સ આઈ એમ જસ્ટ ગોના હોસ્ટ ધીસ ઇવેન્ટ. સો ગાઈઝ, સ્ટેજની એક અલગ સુગંધ છે. ઓડિટોરિયમની મહેક જે છે ને એ અમારા જેવા આરજેસના લાઈફ સાથે વણાઈ ગઈ હોય. આફ્ટર નંબર ઓફ ડેઝ આઈ એમ જસ્ટ હેવિંગ ધીસ ફીલ. ઇટ વોઝ સો હેક્ટિક, પણ બહુ મજા આવી. ઓલરેડી 2 ઇવેન્ટ્સ બેક ટુ બેક પતાવી છે અને હજી ત્રીજી ઇવેન્ટ ઓલમોસ્ટ 20-25 મિનિટમાં શરૂ થવા જઈ રહી છે. અત્યારના ઓડિયન્સ જે છે જતું રહ્યું છે, એટલે થોડી વાર માટે એમ લાગે કે શાંતિથી 15 મિનિટ આ ખુરશી પર બેસી આરામ કરીએ. કોન્સ્ટન્ટ સ્ટેજ ઉપર ઊભું રહેવામાં પગ દુખવા માંડે, પણ એ 2 કલાક જે છે ને એ બહુ મોજની 2 કલાક હોય, બહુ યાદગાર હોય. લિટરલી મારા જે રેડિયોના દિવસો હતા મેં ફરી પાછા જીવી લીધા. અને ઇવેન્ટને એક મોનોટોનસ રીતે હોસ્ટ કરવા કરતાં મને ઘણી વખત એમ થાય કે હું ઓડિયન્સની વચ્ચે જઈને જેને કહે ને કે ઇગ્નિશન લગાડી દઉં, એટલે ઇવેન્ટ સ્ટાર્ટ કરું. અલગ અલગ ઇવેન્ટ્સ જે છે ને અલગ અલગ સ્ટાઇલથી સ્ટાર્ટ થતી હોય છે. આજની ફર્સ્ટ શિફ્ટ છે એ ફોર્મલી શરૂ થઈ, પણ એમાં પબ્લિક કાસું હતું અને ટેમ્પો પણ સારો હતો. બપોરના ભાગે પણ જે પબ્લિક આવ્યું હતું એમાં પણ ટેમ્પો સારો હતો, પણ એને મેં અલગ રીતે સરપ્રાઇઝિંગલી સ્ટાર્ટ કરી. વચ્ચેથી પેરેન્ટ્સની બાજુમાં જઈને બેસી ગયો હતો, ત્યાંથી બોલવાનું શરૂ કર્યું. તો મજા છે. અલગ અલગ ઇવેન્ટ્સને અલગ અલગ રીતે હોસ્ટ કરવાની મજા છે. ઇવેન્ટની પેટન્ટ કેવી છે એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. કોર્પોરેટ ઇવેન્ટ્સ અમે હોસ્ટ કરતા હોય ત્યારે બહુ સિરિયસ કાઇન્ડ ઓફ અનફોર્મલ કાઇન્ડ ઓફ વર્ડ્સ બોલાતા હોય, પણ અહીંયા કિડ્સની ઇવેન્ટ્સ હોસ્ટ કરવામાં જે મજા આવે એનું જે નિર્દોષ હાસ્ય છે, પેરેન્ટ્સનો ઉત્સાહ છે, સામે સ્કૂલ કેવી છે એ પણ ડિપેન્ડ કરતું હોય. જેમ કે આ જે હું સ્કૂલમાં છેલ્લા 10 વર્ષથી હોસ્ટ કરું છું એમની આખી સ્ટાઇલ જ અલગ છે, તો હું એન્જોય કરતો હોઉં છું ઇવેન્ટ કરતાં. સો આ અત્યારના જે છે ઓડિયન્સ નથી, આ બધા પરફોર્મર્સ છે, બધા કિડ્સ જેના શો, જેમના તલવાર રાસ ને બધું જોરદાર રહ્યું.
મ્યુઝિકને કારણે થઈને મ્યુઝિકના કોપીરાઇટ્સ ઇસ્યુને કારણે થઈને હું તમને એ દેખાડી નથી શકતો પણ કયા સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ્સ નાઇન્થના છે પણ જોરદાર તલવારો ચલાવે છે. ફિલહાલ તો બીજા હેલારોના અને માતાજીના ડાકલા ને એવા ઘણા બધા પરફોર્મન્સીસ હતા. ટ્રેડિશનલ પરફોર્મન્સીસ બહુ જોરદાર જેને કહીને કે સ્ટેજ ઉપર જામો પાડી દીધો.